जय श्री कृष्ण, जय माताजी, जय स्वामीनारायण। केम छो बधा? मजामां? तमारा बधानुं स्वागत छे तारा फेमिली व्लॉगमां। हसतुं रहेवानुं, खुश रहेवानुं, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની। તો હાલો આપણે સ્વામિનારાયણ મંદિરનો પાર્ટ 2 લઈને આવી ગયા છે, તો વિડીયો જોઈ લઈએ। અને તમને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો। તમને આ વિડીયો જોવાની બહુ જ મજા આવશે, તો આમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। તો હાલો વિડીયો કન્ટિન્યુ કરીએ અને જોઈએ કે પાર્ટ 2માં શું છે। આવજો, બાય બાય। धाराबेन ना मजा है का धाराबेन? सारू हालो हालो उतरो, नीचे उतरो। हवे तमारी गाडीमांथी नीचे उतरो धाराबेन। हालो तो हवे छे ने बगीचानी मुलाकात लईए। तो आ एक अहींया गार्डन छे, मस्त मजानुं चंपाना झाड़ छे अने घणा बधा शोभाना झाड़े छे। लाल ने सफेद चंपो छे। अने अहींया छे ने नीलकंठ फरणी छे ने आकृति छे गार्डनमां बनावेली, पण अत्यारे थोड़ीक हालत एनी जोवा जेवी नथी। मस्त जो गार्डन छे अने चोखाई बहु सरस छे। तो जेटली चोखाई राखीए ने એટલી આપણા માટે સારું છે। તો અત્યારે પાણી નથી આમાં, અહીંયા નહીં તો પાણીના ફુવારા હતા અને એક ઝાડ છે અને કંઈક આ રીતનું છે। એવી ઘણી બધી અહીંયા આકૃતિ રાખેલી છે જો અલગ અલગ ઝૂંપડીમાં। તો હાલો જોઈએ। તો હાલો અત્યારે આમાં બેસવાની મજા આવે એવું છે, પણ વરસાદ આવી ગયો ને તો ભીનું થઈ ગયું કા, નહીંતર આમાં બેઠા હોત તો મજા આવત, કેમ કે ઘાસ એવું સરસ ઉગી ગયું। આમાં કાઢી નાખ્યું। હાલો હવે છે ને અહીંયા તમને થોડુંક બતાવી દઉં। આ વાવાઝોડાની ને આગાહી નથી ને, તો અહીંયા બધી મૂર્તિ જો ઢાળી દીધી છે। બેહેલી હતી ને રાખીને જે ઊભી મૂર્તિ હતી ને બધી ઢાળી દીધી, એટલે કે હુરાવી દીધી। જો અહીંયા વચ્ચે ઘનશ્યામ મહારાજ બેઠા અને સત્સંગ કરે છે, એવી આકૃતિ બનાવેલી છે, બેસે છે। તો અહીંયા જો અમારા ધારાબેન છે ને ચકેડીમાં ચકેડી ફરે છે, એના કાકા એને ચકેડી ફેરવે છે। તો આપણે પહેલાં જોઈ લઈએ ને પછી આપણે હિંચકા ખાવા છે। તો એક અહીંયા છે આકૃતિ, આમાં કોણ કોણ છે એ તો મને નથી ખબર। એક ભગવાનની પ્રતિમાને હું ઓળખું છું, એટલે ઘનશ્યામ મહારાજને એકનું કહું, તમે ઓળખતા હોય કે આ ક્યાં ગુરુજી મહારાજ છે તો એ મને કહેજો, બરાબર ને? તો હાલો ધારા અહીંયા નીલકંઠ વર્ણી બેઠા છે અને ઘણી બધી અહીંયા દરબાર છે એમ કહો તો હાલે, અને પ્રભુ વિરાજમાન છે। તો આટલી અહીંયા આકૃતિ છે। ઓહો છે ભોજનાલય, અને અહીંથી મંદિરે જવાય, પાછળનો ભાગ છે મંદિરનો। અહીંયા ભોજનાલય છે અને આ છે ગાર્ડન, અને અહીંયા શું છે હાલો બતાવું તમને। અહીંયા મોહન મંદિર છે, એટલે ઉતારા છે, કોઈ આવે બહારથી તો એના માટે ઉતારાની સુવિધા છે, રહેવાની જમવાની બધી સુવિધા છે। તો હાલો હવે અમે ઘડીક વાર આમાં આટો મારી લઈએ, હિંચકા ખાઈ લઈએ, ફરી લઈએ। ધારા તો આવી તો એની મશગુલ જ છે આમાં ફરવામાં, ને અમે અમારી છે ને રામ પ્યારી લઈને આવ્યા, એટલે કે પ્યાગો રિક્ષા લઈને આવી ગયા અમારા ડ્રાઈવર મીરભાઈ, સાહેબના નાનપણના મિત્ર કા, અમારા દુઃખ સુખના સાથી, બચપનના દોસ્તારો છે હો। તો હાલો હવે છે ને હિંચકા ખાવા જાય। તારા એ મોટા હિંચકામાં નહીં, જો બહુ મોટા છે। હાલો જો અમારી રામ પ્યારી ઊભી છે અહીંયા, જો અહીંયા। તો હાલો હવે છે ને હિંચકા ખાઈ લઈએ ને પછી મળીએ હો।
હાલો જો ગાંડા હિંચકા ખાવો હોય તો અહીંયા આવો. સાહેબે ડાયા હિંચકા ખાઈ લીધા હો, કેમ કે થોડીક વાર જ બેહવાનું પછી ચક્કર આવવા માંડ્યા. અને ગીતાબેન ને જયેશભાઈ જો હજી બેઠા હોય હિંચકામાં, એમ જોઈએ સાહેબનો સાથ છે ને બસ આ 5 મિનિટ પૂરતો જ હતો ને આપણે તો જો મજા કરી હિંચકા ખાઈ ને તોય તમે એમ કહો કે સાહેબ જેવું માણા નો થાય, જોજી 5 મિનિટમાં હિંચકામાંથી ઉતરી ગયા. મને ચક્કર આવે તો શું કરવું? ગીતાબેન આવ્યા, લ્યો લ્યો આ દીદી તો આપણે હારે હરીફાઈ કરીએ 5 મિનિટ પછી. આ બચપન આગળ સામે આવશે ને એમ કે મોટાને હિંચકવાનું નથી હો, હે મોટાને હિંચકવાનું નથી. આ મને કીધું વાતે ઘનશ્યામ મહારાજે મને કે બટા તારા હેતુ જ હિંચકા નહીં ખા, તમે બે બેનું હિંચકા ખાવ જો. આને ગામડું યાદ આવ્યું. હાલો હા હા જવાની તો હું લઈ જાઉં છું. આજે મારો વજન કામ આવે, હવે ઉતરો નીચે જો. આ હરીફાઈ માથાકૂટ કરશો કે તો ગીતાબેન આવી રે વાતી હિંચકા ખાતા ખાતા ત્યાંથી આવે કે તું ઉતરી જા, હું આવો લે. કે એમ કે ગીતાબેન આવી રે માથાકૂટ કરશો? જા આમ જો આમ જો જો આપણે કહીએ ને કે સ્ત્રી કોઈ સૂત્રમાં પાછળ નથી, જા બાહુબલી. એટલે વજન તો સરખો જ છે પણ તાકાત વધારે. એટલે તમે છે ને લેડીઝને આ મોરી હોરી ન સમજતા કે નથી ન સમજતા. તમારે કેટલો વજન છે? ગુમરી પહેરી ને જવા દે. તારા આગી વઈ જા તો. બેવું આમાં નો બેય. તારા આગી વઈ જા તો. ઉમરી જાવ. જય શંકર રાખી જો. જો હું ચીરે કોલું જ નથી. હાલો હાલો આ તો હાલશે રામાયણ જાજી બધી. આ એને ઘનશ્યામ મહારાજના આશીર્વાદ લઈને આવી. હું ચીરે કોલું જ જાય ઉપર આવી છે. હા ઉભા રહ્યો. 2 કિલો વધારે હેલો. જો આજે હા આજે આ ત્રીજું પ્લેયર છે મારે કે હવે તમે પાછળ જો પાછળ જો. બસ હવે પાછળ જો. જો ઉભા કઈ દો કે ઉભા બાહુબલી. હવે ઊંચી લેવાની મૂકી દો. હા હાલ આ બે ઈને. હાલ. હા બે પગ જમીનને ન અડવો જોઈએ. પગ જમીન તો આટલું જોઈએ ને. નહીં પગ ઉપર લઈ લો. ભાઈ એમ કેમ ઊંચો કરે લે ઊંચો લઈ લે. હાલ હાલ આ મેં શું કીધું તું બોલે ને એટલું જ ખોટું, ન બોલે ને એટલું સાચું. જો આ ખોટો મને સાબિત થઈ ગયો. ભલા બોલા જય સ્વામી હે. હાલો હાલો ઉપર જાઓ. આ ખોટી આ ગદ્દારી છે. આ જયેશભાઈ સાચી વાત છે ખોટી વાત? સાચી વાત આ બેઈમાની છે ને. હાલ આવો. બસ સારા બસ હાલો બસ
તારે નથી બેવું ને ઉચક નીચકમાં તો કોમા કોમા કરવા હાલો હાલો હવે હાલો હાલો બાંગ પડી ગયા ચલો મજા આવી ગઈ તમને મજા આવી છે આજ અમારી આ કોમેડી જોઈને કા બધાય છે ને આજ નાના છોકરા થઈ ગયા હતા ને બધા ગાંડા થઈ ગયા હતા એક આયરે બધા સારું હાલો હવે જનરલ સ્ટોર માં આટો માર લઈએ જોઈ લઈએ કે શું છે ઓલી હોય છે કંઠી ને એવું કા મસ્ત વાતાવરણ થઈ ગયું જોરદાર આટલી કસરત થઈ ગઈ ને કે એની વાત પૂછો માં અડધી કલાક પાણી પી લો હા હાલો ઠંડુ પાણી હાલો હું મને કર લે ગુસ્સા નોને કર હાલો બધા નાસ્તો કરવા કદરે મજા છે આજ ને જયેશભાઈ બે મોબાઈલ લઈને બેઠા અહીંયા મારી બેને મોબાઈલ લઈને બેઠી વિડીયો જોવે ગેમ રમે એ મને નથી ખબર હું મારા હાથમાં તો ખાલી ટ્રાયપોડ છે કાધરા અને હું ફોન છે પણ હું તો તમારો વિડીયો બનાવું ને મારો ક્યાં સીન આવે હે ઘનશ્યામ મહારાજ ને પૂછ્યું કે આરતી કઈ થવાની એમ કેટલી વાર છે તો તારા જો બીજી વાર કપડાં બદલાવી લીધા હો તારાના કપડાં સ્પેરમાં એક જોડી અમારે રાખવા જ પડે કઈ નક્કી ન હોય કઈ બદલાવવા પડે કા બેન અમને ઘડીક વાર તો માન ગમે કરતા બે ફૂલ નાખ્યા જો હું તને તો કા બદલાવી નાખ્યા હા ગંદા થઈ ગયા તા કાઢવાનું કીધું તું હાલો હાલો તો મળ્યા ફ્રેન્ડ 7:30 વાગી ગયા ને આરતી શરૂ થઈ ગઈ તો હાલો આપણે ઘનશ્યામ મહારાજ ની આરતી કરીએ તો જલ્દી આવી જાઓ તમે પણ જલ્દી જો ધારા અને ગીતાબેન ને વયા ગયા હાલો
પ્રસાદ લેવા. થાળી તૈયાર છે. તો આ છે મંદિરની પ્રસાદી ને ધારાબેન બેસી ગયા. ગીતા માસી કા ધરા હાલો બધાય પ્રસાદ લેવા હે ને. ધારા ફેમિલી મારી છોકરીનું નામ છે ધારા ફેમિલી. હા મારું બ્લોગિંગ જ છે કેશોદનું. જોવાની મજા આવશે. અમારી ફૂલ કોમેડી જોમ છે ને એટલા બધા આઈનો બ્લોગ એ આવશે. કાલની પરમ દિવસે પણ જોરદાર આવશે. તો અત્યારે બ્લોગ ચાલુ જ છે તો જોજો મજા આવશે તમને. કેશોદ છે અમારું ધારા ફેમિલી. હા હા ઓલો જયદીપ પટેલ. હા તો એ બસ એ જોવાની મજા આવે ને તો એનાથી ડબલ અમારા બ્લોગ જોવાની મજા આવશે. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ છે 8:30નો અને પ્રસાદી લઈ લીધી છે. તો હવે ઘરે જવા નીકળીએ. તો આ તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.